નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જુનિયર કેજી માં વિષય અંગ્રેજી શીખીશું. કયો ભણવાનો છે વિષય? અંગ્રેજી. એમાં શું શીખ્યા હતા આપણે? મૂળાક્ષરો. આપણે દિવાળી પછી એમ થી ચાલુ કર્યું હતું, તો ક્યાં સુધી શીખ્યા હતા? અહીંયા લખીએ આપણે, બોલો અને લખો. તો અહીંયા આપણે શું કરતું જવાનું? બોલતું જવાનું અને લખતું જવાનું. તો અહીંયા શું થાય? M for mango, N for nose, N for nose, O for orange, P for parrot, Q for queen, R for rabbit, S for sun, T for tiger, U for umbrella. પછી શું આવે? એ આજે આપણે V for van શીખીશું. આ શું લખ્યું છે? M N O P Q R S T U. આ રીતે બોલતું જવાનું અને આગળનું પુનરાવર્તન કરતું જવાનું. અહીંયા શું લખ્યું છે? V. V નો મહાવરો કરો. તો V અહીંયા શું થાય? V for van થાય. શું થાય? V for van. અહીંયા શું દોરેલું છે? આર્યો કુંજો. તો કુંજાને શું કહેવાય? V for વાજ. વાજ એટલે કુંજો. આ શું છે? વગાડવાનું પેલું વાયોલિન આવે ને એ શું કહેવાય? V for વાયોલિન. વાયોલિન એટલે એક સંગીતનું એક સાધન છે વાયોલિન. પછી સ્વાધ્યાયપોથીમાં બીજું ચિત્ર શેનું છે? V for vulture. vulture એટલે શું થાય? ગીધ. હવે તમારે આ V શીખવો છે તો અહીંયા ડોટ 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 આપેલા છે ને એના પર પેન્સિલ મૂકીને ગુંટો. સરસ. જો આવી ઊભી લાઈન ત્રોસી બની એ આના જેવો V અહીંયા હજુ બન્યો નથી. હવે અહીંયા ડોટ ડોટ ગુંટો. પછી ફરીથી પાછી આમ લાઈન કરો. થઈ ગયો ને આના જેવો V આ. સરસ. આ શું લખેલું છે? V for van. V for van. van એટલે શું થાય? van. van માં તમે બેઠા છો ને, તમે વાન કહો છો એ જ. તો અહીંયા બોલતું જવાનું અને લખતું જવાનું. V for van. V for વાજ. વાજ એટલે કુંજો. V for violin. V for violin. violin એટલે violin. હવે આપણે આ બોક્સમાં લખીશું નહીં. હવે અહીંયા બોલો. V for vulture. vulture એટલે ગીધ. V for vulture. vulture એટલે ગીધ. V for van. V for van. van એટલે વાન. હવે આપણે આ બોક્સમાં લખીશું નહીં. V for vulture. vulture એટલે ગીધ. V for વાજ. વાજ એટલે કુંજો. V for violin. violin એટલે violin. V for violin. violin એટલે violin. હવે આપણે આ બોક્સમાં આપણે લખીશું નહીં. હવે અહીંયા સ્વાધ્યાયપોથીમાં તમારે છે ને શું લખેલું છે? મૂળાક્ષર V ફરતે વર્તુળ કરો. શું છે? મૂળાક્ષર V ફરતે વર્તુળ કરો. હવે બોક્સમાં આવા સ્પેલિંગો લખેલા છે V I C E. તો આ V આના જેવો છે. આ V આના જેવો છે ને તો આના પર શું કરી દેવાનું? ગોળ કરવાનું. શું કરી દેવાનું? ગોળ. આને V કહેવાય? ન કહેવાય. આને પણ ન કહેવાય. આને પણ ન કહેવાય. તો બીજા કોઈ સ્પેલિંગ ઉપર અક્ષર મૂળાક્ષર પર આપણે ગોળ કરીશું નહીં. હવે અહીંયા જુઓ. આને શું કહેવાય? F for fan. તો આના પર ગોળ કરીશું? ના. આને પણ ન કહેવાય. આને તો હા આ V આના જેવો છે ને તો આના પર શું કરીશું આપણે? ગોળ. હવે આ V છે ના તો એના પર કરીશું નહીં. હવે નીચેના બોક્સમાં જુઓ. આને V કહેવાય તો હા તો એના પર શું કરીશું આપણે? વર્તુળ દોરીશું. આને V કહેવાય? ના કહેવાય. આને શું કહેવાય? A for apple. આને કહેવાય? ના કહેવાય. આને આ પણ ન કહેવાય. તો બીજા કોઈ મૂળાક્ષર પર આપણે ગોળ કરીશું નહીં. હવે અહીંયા જુઓ. આ V છે હા તો એના પર શું કરી દઈશું? વર્તુળ. આને V કહેવાય? ન કહેવાય. આને પણ ન કહેવાય. આને પણ ન કહેવાય. તો અહીંયા
બીજો વી છે બોક્સમાં નથી તો નહીં કરવાનું, હોય તો ગોળ કરી દેવાનું. આ રીતે સૂચના જોવાની. વર્તુળ કીધું હોય તો વર્તુળ, ચોકડી કીધી હોય તો ચોકડી. આ રીતે પછી શું શીખ્યા? યુ પછી આપણે V for van, V for vans, V for vulture. આ રીતે સારા અને સુંદર અક્ષરે સ્વાધ્યાય પોથીમાં અને નોટમાં લખી દેવાનું.